गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आजना लेक्चर में गई काले डाइपोल वाली बात करी थी, त्यांथी आगळ जईए छीए। नवो मुद्दो विद्युत भारोना तंत्र ने लीधे विद्युत स्थितिमान अथवा तो स्थितिमान। हवे एक्चुअली संपातपणानो सिद्धांत आपणे पहला प्रकरण में शीख्या था, एनो संदर्भ लईने काम करवानुं छे। वात सहेली छे, खाली थोड़ू समझवानुं छे। कोई उगम बिंदुनी सापेक्षे जुदा जुदा प्रकारना स्थान सदिशो ए आपणे विचारी लईए, R1, R2, R3, R4 अने अप टू RN। आपणे सरळता माटे मात्र 5 विद्युत भारो पसंद कर्या छे, जुदा जुदा स्थान सदिशवाळा। एवा स्थान सदिश पर विद्युत भारो Q1, Q2, Q3, Q4, Q5, Q6 अप टू Qn एना एक तंत्रनो विचार करो। कोई उगम बिंदुनी सापेक्षे आपणे आ विचार करवानो छे। हवे आकृतिमां दर्शाव्या प्रमाणे P बिंदु आगळ Q1ના કારણે સ્થિતિમાન શોધવું હોય, આ P બિંદુ પાસે આ બધા જે વિદ્યુત ભારો છે કોઈ ઉગમ બિંદુની સાપેક્ષે આવેલા છે, જેના સ્થાન સદિશો R1, R2, R3, R4 છે, ઉગમ બિંદુ ગમે તે જગ્યાએ પસંદ કરી શકીએ। હવે આપણે P બિંદુ પાસે સ્થિતિમાન શોધવું છે, તો દરેકે દરેક પ્રકારના વિદ્યુત ભારના કારણે P બિંદુ પાસે સ્થિતિમાન શોધી શકાય। આપણે માત્ર Q1ના કારણે શોધવાનું છે, તો સૌથી પહેલા નંબરનો મુદ્દો Q1 એના લીધે P પાસે વિદ્યુત સ્થિતિમાન, એટલે એને ધારો કે V1 નામ આપી દઈએ, તો સૂત્ર આપણી પાસે તૈયાર, V બરાબર KQ/R। તો केनी जगह 1/4πε0, क्यूनी जगह Q1 अने Q1 थी P सुधीनु अंतर एने धारो कि आपणे R1P कही दईए। पहला नंबर नो कण जोड़ाय छे एटला माटे R1P नाम आपी दईए, तो आना छेद में थशे R1P। आ पहला नंबर ना कण ना कारणे स्थितिमान मळी गए, ज्या R1P એ Q1 અને P બિંદુ વચ્ચેનું અંતર છે જે આકૃતિમાં દેખાય છે। એ જ પ્રમાણે બીજા નંબરનો વિદ્યુત ભાર લઈ લઈએ આપણે, સોરી Q2, એના લીધે P પાસે વિદ્યુત સ્થિતિમાન V2 મળશે 1/4πε0 Q2/R2P। આ બીજા નંબરનો વિદ્યુત ભાર છે, આ અંતર 2P થશે। ત્રીજો વિદ્યુત ભાર છે એ પ્રમાણે 3P થશે। ચોથો વિદ્યુત ભાર છે R4P। પાંચમો વિદ્યુત ભાર R5P। આવા અલગ અલગ પ્રકારના વિદ્યુત ભારો એના પી બિંદુથી અંતરો એ લખેલા છે જે આકૃતિમાં આપણને દેખાય છે। જેવી રીતે 2 માટે કર્યું, 3 માટે, 4 માટે, 5 માટે, આવા દરેકે દરેક માટે આપણે સ્થિતિમાન શોધી શકીએ। હવે આ બધા સ્થાન સદિશો એ સંપાતપણાના સિદ્ધાંત પ્રમાણે જ્યારે પરિણામી વિદ્યુત સ્થિતિમાન, ચલો હજુ એક વધારે લખું, થોડી વધારે ખબર પડશે। આવું Q3 એના લીધે P પાસે વિદ્યુત સ્થિતિમાન, તો V3 થઈ જશે 1/4πε0, ત્રીજો વિદ્યુત ભાર અને R3P બનશે। આવું ચોથા, પાંચમા, છઠ્ઠા દરેકે દરેક માટે લખી શકો છો એક N સુધી। હવે સંપાતપણાના સિદ્ધાંત પ્રમાણે સમગ્ર વિદ્યુત ભારની ગોઠવણી અથવા તો સંરચનાને કારણે P બિંદુ પાસેનું સ્થિતિમાન એ દરેકે દરેક સ્વતંત્ર એટલે કે વ્યક્તિગત વિદ્યુત ભારોથી મળતા વિદ્યુત સ્થિતિમાનોનો બૈજિક સરવાળો છે। તો હવે સંપાતપણાના
सिद्धांत अनुसार संपातपणाना सिद्धांत प्रमाणे जो आपणे वात करवी होय तो ए दरेके दरेक स्वतंत्र विद्युत स्थितिमान शोध्या ए बधाने भेगा करवा पड़शे एटले के एनो सरवाळो करवो पड़शे। ए सरवाळाने आपणे बैजिक सरवाळो कहीशुं। तो समीकरण स्वरूपे लखीए माटे V इज इक्वल टू V1 प्लस V2 अप टू Vn, n विद्युत स्थितिमानो छेक सुधी लखी दीदा। चलो बधा मूल्यों जे शोधेला छे ए मूकी दईए तो 1 अपॉन 4 पाई एप्साइलॉन 0 Q1 R1P प्लस 1 अपॉन 4 पाई एप्साइलॉन 0 Q2 R2P अप टू 1 अपॉन 4 पाई एप्साइलॉन 0 Qn RNP। હવે આખા સમીકરણની અંદર જુઓ તો 1 અપોન 4 પાઈ એપ્સાઇલોન 0 સામાન્ય છે, દરેકે દરેકમાં દેખાય તો એને કોમન તરીકે ગણી શકાય। તો અહીંયા થશે Q1 અપોન R1P Q2 અપોન R2P અપ ટુ Qn અપોન RNP। તો આ n વિદ્યુત સ્થિતિમાનોનો બીજક સરવાળો થઈ ગયો। હવે સમજો, जो आपणी पासे कोई सतत विद्युत भार वितरण, विद्युत भारों ना वितरण रेखीय पृष्ठ कद वाली बात पहला प्रकरण में थई गई छे, एज प्रमाणे जो सतत विद्युत भार वितरण एवुं होय के जेमां विद्युत भार घनता रो ऑफ आर जे आगळ कीधी थी कद घनतानी वात छे, आगळनी जेम ज आपणे तेना दरेक डेल्टा वी मापना कद खंडों में एने विभाजित करी शकीए। ते दरेक में रो इंटू डेल्टा वी जेटलो विद्युत भार याद अपावा माटे रो बराबर क्यू अपोन वी हतु, तो क्यू बराबर रो इंटू वी। आ मुद्दों जे बोलूँ छू ए खाली याद करावा माटे लख्यो। डेल्टा वी सूक्ष्म खंड छे एटला माटे क्यू इंटू अरे रो इंटू डेल्टा वी वाली बात जे विद्युत भार दर्शावशे। पछी आपणे दरेक कद खंड वाली विद्युत स्थितिमान शोधी अने आवा पदों ने भेगा करी एटले के एनो सरवाळो करीए तो पण समग्र वितरणना कारणे विद्युत स्थितिमान मेळवी शकाय। बीजो सौथी अगत्यनो मुद्दो जे पहला प्रकरणमां जोयो हतो एम समान रीते विद्युत भारित गोळाकार कवच माटे, कवच एटले पोलो गोळ, कवचनी बहार विद्युत क्षेत्र जाने के बधोज विद्युत भार तेना केन्द्र पर केन्द्रित थयेलो होय तेम मानी अने आपणे गणतरी करीने मेळवता था, एटले के बधोज विद्युत भार केन्द्र पर केन्द्रित थयेलो होय ते परथी जे क्षेत्र मेळवे एटलू ज मेळवी शकाय। जे क्षेत्र मळशे तेटलू ज क्षेत्र मेळवी शकाय। आम कवचनी बहार जो स्थितिमान शोधवू होय पहला प्रकरणनी वात छे, प्रकरण एक मुजब कवचनी बहार जो स्थितिमान मेळवू होय तो सूत्र तो ए छे के क्यू अपॉन आर ज, खाली के ની જગ્યાએ 1 अपॉन 4 पाई एप्साइलॉन 0 क्यू अपॉन आर। पण બહારના બિંદુ માટેની વાત કરીએ છીએ એટલે એની શરત આપણને ખબર હોવી જોઈએ, સ્મોલ આર ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ કેપિટલ આર। કેપિટલ આર એ કવચની ત્રિજ્યા છે। બહારના બિંદુની વાત કરીએ છીએ આપણે તો બહારના બિંદુ માટે, બહારના બિંદુની વાત કરી છે તો બહારના બિંદુ માટે સ્મોલ આર એ કેપિટલ આર જેટલો જેટલો હોય તો સપાટી ઉપર એ આગળ કહી દીધું તમને, અથવા તો એની બહાર એટલે કે સ્મોલ આર એ મોટો હોવો જોઈએ। આ ઓલરેડી પહેલા પ્રકરણમાં ભણેલી વાત છે ને આ જ વાતો ગુરુત્વ સ્થિતિમાન વખતે ગુરુત્વાકર્ષણ ચેપ્ટરમાં 11માં પણ શીખવાડેલી છે, જ્યાં ઉપરના સૂત્રમાં સ્મોલ ક્યુ એ કવચ પરનો વિદ્યુત ભાર અને કેપિટલ આર એ કવચની ત્રિજ્યા એ મેં કહી દીધું। કવચની અંદર अवकाश होय एटले अंदर विद्युत क्षेत्र शून्य होय। आनो अर्थ एवो थाय के कवचनी अंदर स्थितिमान
એનું મૂલ્ય અચળ હશે, યાદ રાખજો. વિદ્યુત ક્ષેત્ર શૂન્ય છે તો સ્થિતિમાનનું મૂલ્ય અચળ હોય, કારણ કે વિદ્યુત ભારને કવચની અંદર ગતિ કરાવવા માટે કોઈ કાર્ય કરવું પડતું નથી અને એ અચળ મૂલ્ય એની સપાટી ઉપરના મૂલ્ય જેટલું જ હોય. એટલે કવચની બહાર એની જગ્યાએ જો અંદર વિચારો તો અંદર એટલે કે સપાટી પર એ વિદ્યુત સ્થિતિમાન વી ઇઝ ઇક્વલ ટુ 1/4πε0 ક્યુ અપોન કેપિટલ આર, જ્યાં કેપિટલ આર એ કવચની ત્રિજ્યા છે, યાદ રાખજો. આ બંને મુદ્દાઓ અગત્યના છે જે પહેલાં પ્રકરણના સંદર્ભથી લખેલા છે અને એનો ઉપયોગ કરી આપણે ફરી એકવાર માત્ર સ્થિતિમાનના સૂત્રો લખ્યા, બીજું કશું જ કર્યું નથી. આ ખાલી સ્થિતિમાનની ફોર્મ્યુલાઓ લખી છે, સંપાતપણાના સિદ્ધાંતનો ઉપયોગ કરેલો છે. થિયરી સહેલી છે, ધ્યાનથી સમજજો તો તૈયાર થઈ જશે, બાકી બહુ ચિંતા કરવાની જરૂર નથી. હવે જે થિયરી ચાલી છે એના રિલેટેડ બે દાખલાઓ, ઉદાહરણ નંબર બીજું. આગળ પણ સૂચના આપેલી છે મિત્રો, ટેક્સ્ટબુક જોડે રાખજો, એટલે રકમ વાંચું એમાં સમજ પડે. બે વિદ્યુત ભારો 3×10⁻⁹ કુલમ અને −2×10⁻⁹ કુલમ એકબીજાથી 15 સેન્ટીમીટર અંતરે રહેલા છે. બે વિદ્યુત ભારો એકબીજાથી 15 સેન્ટીમીટર અંતરે રહેલા છે. બે વિદ્યુત ભારોને જોડતી રેખા પરના કયા બિંદુએ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય હશે, ધ્યાનથી સમજો. પ્રશ્નમાં આકૃતિ દોર્યા વગર સોલ્યુશન મળશે નહીં, એટલે આકૃતિ દોરીને જ સમજવું પડશે. તો રકમના શબ્દો સમજી અને એની આકૃતિ હવે દોરીએ છીએ. તો હવે આકૃતિ દોરીએ છીએ. મિત્રો, રકમમાં ભૂલ છે, 10⁻⁹ની જગ્યાએ −8 વિદ્યુત ભાર છે, ચોપડીમાં પ્રોપર છે, મારી ભૂલ છે, થોડું ધ્યાન રાખજો. હવે બે વિદ્યુત ભારો એના મૂલ્યો એ આપણને રકમમાં લખીને આપેલા છે, 3×10⁻⁸ કુલમ અને −2×10⁻⁸ કુલમ. આવા બે વિદ્યુત ભારો પહેલાં તો દોરી દઈએ. આ એક, આ બીજો, બે વિદ્યુત ભારો તૈયાર થઈ ગયા. બંને વચ્ચેનું અંતર 15 સેન્ટીમીટર છે, તો એ પણ કીધેલું જ છે કે આ બંને વચ્ચેનું અંતર 15 સેન્ટીમીટર, ગણતરીમાં મીટર કરી દઈશું પછી. હવે પહેલો વિદ્યુત ભાર છે અહીંયા, દાખલા તરીકે Q1 = 3×10⁻⁸ કુલમ, આ પહેલા નંબરનો વિદ્યુત ભાર. અને અહીંયા આપેલો છે બીજો, Q2 = −2×10⁻⁸ કુલમ. બંને એકબીજાથી 15 સેન્ટીમીટર અંતરે બે વિદ્યુત ભારોને જોડતી રેખા, આ બે વિદ્યુત ભારોને જોડતી રેખા તૈયાર થઈએ. જોડતી રેખા પર કયા બિંદુએ સ્થિતિમાન શૂન્ય હશે? હવે આ રેખા ઉપર ગમે તે જગ્યાએ બિંદુ ધારી શકાય, પણ મિત્રો એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું, બિંદુ કોઈ દિવસ વચ્ચોવચ્ચ નહીં ધારવાનું. કેમ કે તમારો પ્રશ્ન એવો છે કયા બિંદુ પાસે સ્થિતિમાન શૂન્ય, તમે એવું કહો કે વચ્ચે સ્થિતિમાન શૂન્ય તો ગણતરી કરવાની જરૂર નથી. વચ્ચે એટલે 15 ના અડધા કરો, 7.5, સીધો જવાબ આવી જાય. એટલે આવું કોઈ સંજોગોમાં ના થવું જોઈએ, એટલે ધ્યાન રાખજો. વચ્ચોવચ્ચ બિંદુ પસંદ નહીં કરવાનું, થોડુંક નાના મોટા અંતરો રાખવાના, કારણ કે આપણે શોધવાનું છે. હવે સૌથી પહેલાં આપણે ધન વિદ્યુત ભારના સ્થાન ઉપર ઉગમ બિંદુ ગણી લઈએ, એટલે આ ધન વિદ્યુત ભાર છે એને હું ઉગમ બિંદુ ગણી લઉં છું અને આ બીજો વિદ્યુત ભાર છે એને એ બિંદુ એવું નામ આપી દઉં છું. બે વિદ્યુત ભારોને જોડતી રેખા એને એક્સ અક્ષ તરીકે ગણતરીમાં લઈ લઈએ. હવે ઋણ વિદ્યુત ભાર ઉગમ બિંદુની જમણી બાજુ આપણી આકૃતિમાં દેખાય છે. ધારો કે બિંદુ પી એ એક્સ અક્ષ ઉપર જ અહીંયા ક્યાંક, આટલે પસંદ કરીએ કે જે ઉગમ બિંદુથી
एक्स जेटला अंतरे हशे आ पी बिंदु, तो स्वाभाविक छे कि आटलू अंतर टोटल पंदर आटलू एक्स एटले आ अंतर पंदर माइनस एक्स जेटलू होवू जोईए। तो आ अंतर एक्स थी गयु एट आटलू अंतर पंदर माइनस एक्स हशे। हवे आपने एवं कीधु कि भाई परिणामी स्थितिमान शून्य, तो बने कारण आ पी बिंदु पर बने कारण स्थितिमान मळशे। तो आग जो सूत्र जोयू है एनोज उपयोग करीशु, वी इज इक्वल टू वी वन प्लस वी टू। परिणामी तो शून्य एवं रकम में कीधु वी वन की जगह के क्यू वन अपॉन आर वन प्लस के क्यू टू अपॉन आर टू। आर वन आर टू आकृति में जोई मूकीए छे, के कॉमन लई लो, माटे जीरो इज इक्वल टू के कॉमन क्यू वन अपॉन आर वन प्लस क्यू टू अपॉन आर टू। हवे आमा मात्र किंमतो ज मूकवानी छे, तो जीरो इज इक्वल टू के नी जग्याए नौ गुण्या दस नी नौ घात, क्यू वन एटले पहला नंबर नो विद्युत भार छे आपणी पासे त्रण गुण्या दस नी माइनस आठ अने अंतर छे एक्स, प्लस क्यू टू नी जग्याए माइनस बे गुण्या दस नी माइनस आठ अने अंतर थशे पंदर माइनस एक्स। हवे मित्रों आम तो आनु सादुरूप तमने जाते आवड़ी जवू जोईए, पण छता पण हजू एक बे स्टेप गणी आपू छू के जेथी करी बाकीनी गणतरी तमे सरळताथी करी शको। हवे माटे जीरो इज इक्वल टू नौ गुण्या दस नी नौ घात, त्रण गुण्या दस नी माइनस आठ, नीचे एक्स जे आपणे पसंद करेला है सेंटीमीटर छे, मीटर करी दऊं छूं, एक्स गुण्या दस नी माइनस बे, वच्चे जे प्लस अने पेला माइनस बे विद्युत भारवाळी निशानी वच्चे माइनस लखी दऊं छूं, बे गुण्या दस नी माइनस आठ अने छेदमां पंदर ओछा एक्स आपण सेंटीमीटर एना मीटर दस नी माइनस बे थशे। હવે આમ તો સાદુરૂપ સહેલું છે, તમે જાતે પણ કરી શકો એમ છો, પણ છતાં પણ થોડોક પ્રયત્ન કરીને બે સ્ટેપ બીજા વધારીએ। નવ ગુણ્યા દસની નવ, હવે છેદમાં જુઓ દસની માઇનસ બે ઘાત અને ઉપર દસની માઇનસ આઠ ઘાત, તો એ કોમન લઈ શકાય, દસની માઇનસ આઠ નીચે દસની માઇનસ બે, તો બચશે શું, थ्री अपॉन एक्स माइनस टू अपॉन फिफ्टीन माइनस एक्स। हवे आ गणतरी करवामां आपणे एक्स शोधवानो छे। हवे समझो आ पद अने आ बीजो पद आ बन्नेनो गुणाकार जवाब जीरो आपे। हवे समझो कि भाई आ पद तो कोई संजोगोमां जीरो थवानुं नथी, एटले आ पदने तो तमारे अवगणवुं होय तो तमे अवगणी शको छो, અને દાખલા તરીકે ડાયરેક્ટ અંદર ગુણાકાર કરીને કરો તો બી ચાલે। બાકી સીધી સાદી ગણતરી એવી થાય કે ભાઈ એક આ પદ અને બીજું આ પદ બંનેનો ગુણાકાર શૂન્ય, કાં તો બંને ઝીરો હોવા જોઈએ અથવા બંનેમાંથી એક। તો આપણે એ પ્રમાણે કરીએ, થ્રી અપોન એક્સ માઇનસ ટુ અપોન ફિફ્ટીન માઇનસ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો, ધેરફોર થ્રી અપોન એક્સ ઇઝ ઇક્વલ ટુ ટુ અપોન 15 माइनस एक्स। तो त्रण पंदर ओछा एक्स क्रॉस गुणाकार टू एक्स, पंदर तरी पिस्तालीस ओछा त्रण एक्स बराबर बे एक्स, पिस्तालीस बराबर थ्री एक्स पेली बाजू वत्ता टू एक्स, माटे पिस्तालीस इज इक्वल टू फाइव एक्स। आ सहली गणतरी बताई, તમે અંદર પેલો પદ જે આ દેખાય છે અને અંદર ગુણીને પછી પણ સાદુરૂપ આપી શકો, કંઈ ફરક ના પડે। એટલે એક્સ બરાબર પિસ્તાલીસ ભાગ્યા પાંચ એટલે નવ। હવે આ મીટરમાં તૈયાર થઈ ગયા છે આપણી પાસે, કેમ કે આપણે બધું સાદુરૂપ એ મીટરમાં કરીને લીધેલું છે, એટલે હવે પંદર સેન્ટીમીટર
અને નવ કો તો મીટર, તો એ બંને કોઈ જગ્યાએ મેચ થતા નથી. તો થોડુંક મગજ દોડાઈને વિચાર, વિચારવાનું કીધું એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી. આ 10^-2 એ બંનેનું મીટરમાં રૂપાંતર કરીને પાછા સામાન્ય લઈ લીધા છે, એટલે અહીંયાના બે પદ ફરી પાછા જેસે તે પોઝિશનમાં સેન્ટીમીટરમાં જ આવી ગયા છે. એટલે અંતિમ જવાબ જે આ ગુણકમાં આપણે પસંદ કર્યું છે એમાં અંતિમ જવાબ જે તૈયાર થશે એ સેન્ટીમીટર જ થશે. એટલે ધ્યાન રાખજો, ચિંતા ના કરતા. તો હવે જવાબ લખવો હોય તો કેવી રીતે લખી શકાય? તો બે રીતે જવાબ મળશે કે ભાઈ Q1 વિદ્યુત ભારથી X 9 cm અંતરે વિદ્યુત સ્થિતિમાન 0 થશે. અથવા એ બિંદુથી જો લખવું હોય તો, તો એ બિંદુથી જો લખવું હોય એટલે અથવા પણ કરી શકાય Q2 વિદ્યુતભારથી X આ 9 થયા તો પેલા 15 - X એટલે 6 cm અંતરે વિદ્યુત સ્થિતિમાન 0 થશે. આ પણ એક અગત્યની વાત છે, ખાસ ધ્યાન રાખજો, આ એક ઇમ્પોર્ટન્સ વાત છે, સમજજો જરા. બંને વાક્યો લખીને બતાવી દીધા છે, Q1 વિદ્યુતભારથી 9 cm અને Q2 વિદ્યુતભારથી 15 - 9 એટલે 6 cm અંતરે વિદ્યુત સ્થિતિમાન એ 0 થશે, જે ખૂબ અગત્યનું છે, ધ્યાન રાખજો. હવે એવું જરૂરી નથી કે તમારું P બિંદુ એ બંને વિદ્યુતભારની વચ્ચે ગમે તે જગ્યાએ હોય. તમે એ બિંદુની ડાબી બાજુ અથવા ઉગમ બિંદુની ડાબી બાજુ, જમણી બાજુ, તમારી જ્યાં ઈચ્છા હોય ત્યાં બિંદુ તમે પસંદ કરી શકો છો. અને એ પ્રમાણે જેમ આ ગણતરી દર્શાવી છે એ જ પ્રમાણે ગણતરી કરી શકો છો. એટલે ચિંતા કરવાની જરૂર નથી, વિદ્યુતભારો તમારી મરજી પ્રમાણે ધારવાના, તમારી મરજી પ્રમાણે ધારી અને તમે ઈચ્છો એ પ્રમાણે ગણતરી કરવાની છે. એટલે ચિંતા કરતા નહીં. પ્રશ્ન આ એક જ બિંદુએ જવાબ 0 મળે એવું નહીં. તમે એ બિંદુ જે આપણી પાસે છે એની ડાબી જમણી, ઉગમ બિંદુની ડાબી જમણી ગમે તે જ બાજુ વિદ્યુતભાર ધારી અને બીજા આવા નવા જવાબો ડેવલપ કરી શકો છો. તો ધ્યાન રાખજો. નવું ઉદાહરણ જોઈએ. ઉદાહરણ નંબર 3, આકૃતિ તમારી નજર સામે છે, રકમ ટેક્સ્ટબુકમાં જોજો. આકૃતિ A અને B અનુક્રમે ધન અને ઋણ વિદ્યુતભારની ક્ષેત્ર રેખાઓ દર્શાવે છે. આને આપણે આકૃતિ A કહી દઈએ અને આ આકૃતિ B કહી દઈએ. A આકૃતિમાં ધન વિદ્યુતભાર ક્ષેત્ર દૂર જાય છે, B આકૃતિમાં ઋણ વિદ્યુતભાર ક્ષેત્ર નજીક આવે છે, જે પહેલાં પ્રકરણમાં આપણે શીખેલા છીએ. હવે આમાં જુદા જુદા પ્રકારના 5 પ્રશ્નો છે, 5-6 પ્રશ્નો, એ તમારે એના જવાબો શોધવાના છે. શક્ય હોય ત્યાં સુધી જાતે પ્રયત્ન કરજો, હું સમજાવું છું પણ જવાબ ટેક્સ્ટબુકનો ઉપયોગ કરી જાતે લખજો. હવે પહેલો પ્રશ્ન એવો છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત Vp - Vq. ચલો પહેલા વિકલ્પની ચર્ચા કરીએ આપણે. એટલે સ્થિતિમાનનો તફાવત Vp - Vq અને Vb - Va આ બંનેના ચિહ્ન જણાવો. આવો પ્રશ્ન છે. ચિહ્ન એટલે પોઝિટિવ નેગેટિવ શું હોઈ શકે આપણે જણાવવાનું છે. હવે યાદ કરો તો વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર V KQ/R, તો અહીંયાથી લખી શકાય V = 1/R. તો R વધે એમ સ્થિતિમાનનું મૂલ્ય ઘટતું હોવું જોઈએ. આકૃતિ જુઓ તો પહેલી આકૃતિમાં કેન્દ્ર અથવા ધન વિદ્યુતભારથી Pનું અંતર અને ધન વિદ્યુતભારથી Qનું અંતર. સ્વાભાવિક છે કે Qનું અંતર વધારે છે, તો અંતર જેનું મોટું હશે એનું સ્થિતિમાન નાનો થશે. એટલે Pનું સ્થિતિમાન મોટું અને Qનું સ્થિતિમાન ઓછું થશે. તો આવા સંજોગોમાં Vp - Vq એ પોઝિટિવ સાઇન એટલે આપણને ધન ચિહ્ન આપશે. એ જ પ્રમાણે બીજા નંબરની આકૃતિ જુઓ
तो अहीं थी ए अंतर अने अहीं थी बी अंतर, स्वाभाविक छे के बी अंतर मोटू छे, तो अंतर मोटू एटले आर मोटो तो वी नानो, तो वी बी माइनस वी ए छे एटले स्वाभाविक छे के आ जवाब ए केवी निशानी आपवो जोईए, तो ऋण। तो आटला सहला प्रश्नों छे मित्रों, जाते प्रयत्न करवानो छे तमारे। बीजो प्रश्न, एक नाना ऋण विद्युत भारनी क्यू अने पी तथा ए अने बी बिंदुओं वच्चे नी स्थिति ऊर्जाना तफावतना चिन्ह जणावो। हवे याद करो, नानो विद्युत भार धन विद्युत भार तरफ आकर्षाय, नानो ऋण होय तो ऋण विद्युत भार ऊंची स्थिति ऊर्जा माथी नीची स्थिति ऊर्जा तरफ गति करे, तेथी क्यू अने पी वच्चे स्थिति ऊर्जाना तफावतनी निशानी ए धन होवी जोईए। क्यू अने पी वच्चे स्थिति ऊर्जा नुं सूत्र ऑलरेडी शीखवाड़ेलू छे, क्यू अने पी वच्चे आज विकल्प प्रमाणे स्थिति ऊर्जानी निशानी ए तफावतनी निशानी पॉजिटिव साइन आपवी पड़े। एज प्रमाणे ए पासेनी स्थिति ऊर्जा बी पासेनी स्थिति ऊर्जा करता वधारे हशे, केम के अंतर ओछू छे अने ए वधु होय, तो एवा संजोगों में एनी स्थिति ऊर्जानुं मूल्य ए पण आपणने धन मळशे। त्रीजो प्रश्न, एक नाना धन विद्युत भारने क्यू थी पी लई जवामां क्षेत्र वडे थता कार्यनुं चिन्ह जणावो। हवे समझो, नाना विद्युत भारने क्यू थी पी लई जाओ, तो क्यू थी पी तमे लावो तो बाह्य क्षेत्रनी विरुद्धमां काम करवुं पड्युं, अने विरुद्धमां करवुं पड़तुं कार्य ए निशानी केवी आपशे, तो ऋण। आ बधा विकल्पो तमारे जाते सॉल्व करवाना छे, याद राखजो। चौथो प्रश्न, एक नाना ऋण विद्युत भारने बी थी ए लई जवामां बाह्य बल वडे थता कार्यनुं सूत्र जणावो। तो नाना ऋण विद्युत भार ने बी थी ए लई जाओ, नानो ऋण विद्युत भार छे बी थी ए लई जाओ, तो जो अहीं क्षेत्रनी दिशा में तमे जई रह्या छो, क्षेत्र आमा आ दिशा में छे एटले क्षेत्रनी दिशा में जाओ, तो आ करवू पड़तुं कार्य ए केवू होवू जोईए, तो धन होवू जोईए। आगळ में नेगेटिव हशे, अहीं पॉजिटिव हशे, केम के निशानी ए विरुद्ध अने एक ज सरखी छे, याद राखजो। पांचमो प्रश्न, बी थी ए जवामां नाना ऋण विद्युत भारनी गति ऊर्जा वधे के घटे। हवे बी थी ए जवामां नाना विद्युत भारनी ऊर्जा, तो समझो ऋण विद्युत भार परना आकर्षण बलना कारणे, ऋण विद्युत भार परना आकर्षण बलना कारणे, अरे सॉरी, ऋण विद्युत भार छे अने ए बी आ आकृति में जोवानुं छे, એટલે ઋણ વિદ્યુત ભાર પરનું અપાકર્ષણ બળ, ઋણ તો છે જ ને, ઋણને તમે નજીક લઈ જવાનો પ્રયત્ન કરો એટલે અપાકર્ષણ થાય, અપાકર્ષણના કારણે વેગ ઘટશે, અને વેગ ઘટે તો 1/2mv² સૂત્ર પ્રમાણે ગતિ ઉર્જાના મૂલ્યમાં ઘટાડો થવો જોઈએ। તો એક પ્રશ્નનો વિકલ્પ મેં લખીને સમજાવ્યો છે, બાકીના બધા મુદ્દા સમજાઈ દીધા છે, શક્ય હોય તો ટેક્સ્ટબુકનો ઉપયોગ કરજો, અને ઉપયોગ કરી આ પ્રશ્નનો જવાબ એ જાતે લખવાનો છે, એટલે અહીંયા લખી દઉં છું કે આ પ્રશ્નનો જવાબ આપણી સિસ્ટમ પ્રમાણે તમારે સંપૂર્ણ સેલ્ફ જાતે લખીને પૂરો કરવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં માત્ર એક જ થિયરી તમે સરળતાથી તૈયારી કરી શકો એવી, અને માત્ર બે જ દાખલાઓ, તો એ પણ તૈયાર થઈ જાય એવા છે, એટલે ધ્યાન રાખી અને તૈયાર કરી દેજો। થોડુંક ઓછું શીખવાડવા પાછળનું કારણ એ પણ છે કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હજુ રોજનું કામ રોજ કરતા નથી, થોડોક સિલેબસ ધીમે ચલાવીશું તો કદાચ એવા બાળકોને ફાયદો થશે, થોડીક રાહ જોઈશું, જો છેલ્લે એ બાળકો તૈયાર નહીં કરે તો બીજા બાળકોનું નુકસાન નહીં થવા દઈએ, અને સિલેબસ થોડો વધારે ઝડપી ચલાવી અને આગળ એને લઈ જઈશું। બાકીની વાતો આવતીકાલે કરીશું।